વિસાવદરના નાની મોડપરી ગામે ખેડૂત દ્વારા 7 વીઘાનો કપાસનો પાક બળી જતા ઉપાડી લેવામાં આવ્યો હતો। વિસાવદરના નાની મોડપરી ગામના ખેડૂત ધીરુભાઈ રામભાઈ રાખોલિયા નામના ખેડૂતે પોતાની વાડીમાં 7 વીઘામાં અંદાજે 50,000 રૂપિયાનો ખર્ચો કરીને કપાસનું વાવેતર કરેલ હતું, પરંતુ વિસાવદર ઉપરાંત આખા જૂનાગઢ જિલ્લામાં મગફળી અને કપાસને જેટલી માત્રામાં પાણી જોઈએ તેના કરતાં વધારે વરસાદ પડી જતા કપાસ મગફળીનો પાક સંપૂર્ણ નાશ પામી ગયેલ છે તેવું આજુબાજુના ખેડૂત આગેવાન દ્વારા જણાવ્યું હતું અને વરસાદને લીધે તમામ મોલાતમાં લીલી ઈયળ તેમજ મુંડો નામનો રોગ આવી ગયેલ છે। તેથી જગતના તાતને ના છૂટકે પોતાની જમીનમાંથી મોલાત ઉપાડી લેવી પડેલ છે અને મોટું નુકસાન સહન કરવું પડેલ છે, ત્યારે ખેડૂત સરકાર પાસે આ નુકસાનીનો સર્વે કરાવીને વહેલી તકે સહાય ચૂકવે તેવી માંગ કરી રહ્યા છે। આ તકે વિસાવદર ધારાસભ્ય રેબડિયા પણ ખેડૂતની વાડીએ જાતે નિરીક્ષણ કરીને કપાસ તેમજ મગફળીનો પાક સંપૂર્ણ નિષ્ફળ ગયેલ છે ત્યારે સરકાર વહેલી તકે અને તાત્કાલિક ધોરણે ખેડૂતોને સહાય મળે તેવી માંગ કરી રહ્યા છે। આજે અમે વિસાવદર તાલુકાના નાની મોડપરી ગામે ધીરુભાઈ રામભાઈ રાખોલિયાની વાડી આવ્યા છીએ અને કપાસ વાવેલો હતો। કપાસમાં અત્યારે જોઈ છે આપણે કે આખા ખેતરમાં કપાસ ફેલ થઈ ગયો, કપાસમાં મૂળિયાનો રોગ છે, સાપ ખાઈ બેઠા નથી અને 3 મહિનાની મહેનતને અંતે ખેડૂતોએ કપાસ કાઢવો પડ્યો। કપાસમાં બહુ ખર્ચો થાય છે, આટલો ખર્ચ ખાતર મોંઘા બિયારણનો ખર્ચ કરવા છતાં પણ ખેડૂતનો કપાસ ફેલ થયો। આ ધીરુભાઈની વાડી એક નહીં, આ નાની મોડપરીની 75% સીમ ને આજુબાજુના તમામ ગામડાઓમાં 75% ખેડૂતોનો પાક ફેલ થયો છે। મારી સરકારશ્રીને વિનંતી છે તાત્કાલિક ધોરણે જે કાંઈ ખેડૂતોને આપવાનું હોય એનો ડિસિઝન લઈ અને ખેડૂતોને વળતર ચૂકવે। જય જવાન જય કિસાન। મારું નામ માધુજી વાઘાભાઈ રાખોલિયા, નાની મોડપરી। અત્યારે અમે ધીરુભાઈ રામભાઈ રાખોલિયાના ખેતરમાં કપાસ જોવા આવ્યા છીએ, ત્યારે એની અંદર 7 વીઘાનો કપાસ છે, પણ અત્યારે એની અંદર કાંઈ મૂળિયા નથી સાપા અને અત્યારે ઉપાડવાનું ચાલુ છે એવું લગભગ નાની મોડપરી ગામની અંદર 75% મગફળીની કપાસ ફેલ ગયેલ છે। તો હવે આમાં અમે એક અપીલ કરી છે સરકારશ્રીને કે આનું કંઈક ખેડૂત થવું જોવો અને નકામા ખેડૂત બરબાદ થઈ ગયેલો છે। હરેશ મહેતાનો રિપોર્ટ, વિસાવદર।